नमस्कार विद्यार्थी मित्रों, आप सौनु हार्दिक स्वागत छे। मित्रों, लास्ट टाइम आपणे बॉयलना नियम विशे छे वात करेली। आजे आपणे वात करवाना छीए चार्ल्सना नियम अने गैल्युसेकना नियम विशे। तो मित्रों, अगाउ आपणे कीधुं तुं बॉयलनो नियम शुं हतो मित्रों, के अचळ तापमाने पूरती ओछी घनतावाळा निश्चित जथ्थाना वायुनुं दबाण तेना कदना व्यस्त प्रमाणमां होय छे। पी इज प्रपोर्शनल टू वन अपॉन वी, तेथी पी वी बराबर अचळ थशे। शरत शू? तापमान सरखू अने जत्थो सरखो। आजे वात करीए आपणे चार्ल्सना नियमनी अने गैल्युसेकना नियमनी। चार्ल्सनो नियम, तो चार्ल्सनो नियम शू छे मित्रों? तो के चार्ल्सना नियममां जे आपणे वात करवाना छीए ए वात आपणे करवाना छीए अचळ दबाण, अचळ दबाणे पूरती ओछी घनतावाळा, पूरती ओछी घनतावाळा निश्चित जथ्थाना, निश्चित जथ्थाना वायुनुं कद तेना निरपेक्ष तापमानना सम प्रमाणमां होय छे। मित्रों, आ छे चार्ल्सनो नियम, समझी आपणे ने। अचळ दबाण पूरती ओछी घनतावाळा निश्चित जथ्थाना वायुनुं कद ए तेना निरपेक्ष तापमानना सम प्रमाणमां होय छे। तो पहली वात आ छे अचळ दबाण पूरती ओछी घनतावाळा निश्चित जथ्थाना, जत्थो तमारे निश्चित लेवानो छे, फिक्स लेवानो छे। वायुनुं कद वॉल्यूम वी ए तेना निरपेक्ष तापमानना, कोना निरपेक्ष तापमान, निरपेक्ष तापमान एटले के केल्विन मापक्रममां तमारे तापमान लेवानुं छे। कया मापक्रममां? केल्विन मापक्रममां तापमान लेवानुं छे, निरपेक्ष तापमानना सम प्रमाणमां होय छे। फॉर एक्जाम्पल मित्रों, तमे समझिए, आपणे त्रण जुदा जुदा पात्रो लईए। चलो, पात्र नंबर एक, पात्र नंबर बे अने पात्र नंबर त्रण। आकृतिमां दर्शाव्या अनुसार त्रण जुदा जुदा वायु पात्रो आपणे लीधा छे। त्रणे त्रण वायु पात्रमां तमारे मित्रों प्रेशर छे ए सरखू राखवानुं छे, अचळ दबाण राखवानुं छे। दबाण केवुं राखवानुं छे? अचळ राखवानुं छे। दबाण अचळ राखवानुं छे, ओके। पूरती ओछी घनतावाळा निश्चित जथ्थाना वायुनुं कद, आनी अंदर त्रणे त्रण पात्रमां तमारे निश्चित जथ्थो भरवानो छे। केवो जथ्थो भरवानो छे? निश्चित जथ्थो। फॉर एक्जाम्पल, चलो त्रणे त्रण पात्रोनी अंदर आपणे एक केजी वायु भरी दईए। आमां एक केजी, आमां एक केजी अने आमां एक केजी, त्रणे त्रण पात्रोनी अंदर निश्चित जथ्थानो वायु भरी दईए। એનું કદ છે એ નિરપેક્ષ તાપમાનના સમ પ્રમાણમાં હોય છે, આવું આપણે સમજીએ। જોજો, ફોર એક્ઝામ્પલ સૌથી પહેલાં આપણે એવી વાત કરીએ કે આ ત્રણે ત્રણ પાત્રો છે એ મિત્રો એક સરખા તાપમાને છે। ચલો, ત્રણે ત્રણ પાત્રો છે એ સમાન તાપમાને છે, દાખલા તરીકે ઓરડાના તાપમાને રહેલા છે। ફોર એક્ઝામ્પલ, આ ત્રણે ત્રણ પાત્રો ઓરડાના તાપમાને રહેલા છે, સમાન તાપમાને રહેલા છે। તો સમાન તાપમાન નિશ્ચિત જથ્થો, સમાન તાપમાન નિશ્ચિત જથ્થો, યાદ આવતું હશે તમને? કંઈક શું યાદ આવે છે? બોઇલનો નિયમ યાદ આવે છે કે સમાન તાપમાન નિશ્ચિત જથ્થો। તો પ્રેશર છે એ વોલ્યુમના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, યસોરનો। તો મિત્રો, અહીંયા પ્રથમ પાત્રના કદ કરતાં બીજાનું કદ વધારે છે, ત્રીજાનું કદ એનાથી વધારે છે। તો પ્રથમ પાત્રનું કદ છે એ આપણે V1 કહીએ, બીજાનું કદ V2 કહીએ અને ત્રીજાનું કદ V3 કહીએ મિત્રો। તો આપણે બોઇલના નિયમમાં જે રીતે વાત કરીએ એ રીતે મિત્રો અહીંયા પ્રેશર તમને કેટલું મળશે? P1, એના કરતાં અહીંયા પ્રેશર ઓછું મળશે P2, એના કરતાં અહીંયા પ્રેશર ઓછું મળશે P3। આપણે વાત કરી ગયા છે ક્યાં? બોઇલના નિયમમાં મિત્રો। હવે આપણે વાત કરવી છે ચાર્લ્સના નિયમની। તો મિત્રો,
चार्ल्स नो नियम शू कहे छे के अचल दबाणे पूरती ओछी घनता वाला निश्चित जत्थाना वायुनु कद छे ए निरपेक्ष तापमानना समप्रमाणमां होय छे। तो अहींया तमे जो टेम्परेचर सरखू छे, जत्थो सरखो छे, तो प्री अने वी व्यस्त प्रमाणमां छे। तो ज्यां वोल्यूम ओछू हशे त्यां प्रेशर वधारे हशे, ज्यां वोल्यूम वधारे छे त्यां प्रेशर ओछू हशे। हवे तमारे चार्ल्सना नियममां मित्रो दबाण अचळ करवानुं छे, दबाण बधी जग्याए सरखू करवानुं छे। શું કરવાનું છે? દબાણ સરખું બનાવવાનું છે, દબાણ સરખું બનાવવાનું છે, પ્રેશર સરખું કરવું જ મિત્રો। શું કરવું પડશે? તો એક રસ્તો તમને કહું, એક રસ્તો બતાવું તમને કે જેટલું પ્રેશર પ્રથમ પાત્રમાં છે એટલું જ પ્રેશર બીજા પાત્રમાં જોતું હોય તો અહીંયા વધારે હવા ભરવી પડે, અહીંયા વધારે જથ્થો ભરવો પડે। હા કે ના? કારણ કે અહીંયા કદ વધારે છે આના કરતા। આપણે જે એક્ઝામ્પલ લીધું હતું સાયકલના ટ્યુબનું ને બાઇકના ટ્યુબનું, સાયકલના ટ્યુબમાં જેટલું પ્રેશર તમને મળે છે એટલું જ પ્રેશર બાઇકના ટ્યુબમાં જતું હોય તો કે ત્યાં વધારે જથ્થો ભરવો પડે, એટલું જ પ્રેશર તમને કારના ટ્યુબમાં જતું હોય તો કે ત્યાં એના કરતાં વધારે જથ્થો ભરવો પડે। હા કે ના? તો મિત્રો અહીંયા તમારે પ્રેશર સરખું બનાવવું હોય તો એક રસ્તો હું તમને કહું એ મુજબનો છે કે અહીંયા જથ્થો છે એના કરતાં અહીંયા વધારે જથ્થો ભરવો પડે, અને અહીંયા જથ્થો છે એના કરતાં અહીંયા વધારે જથ્થો ભરવો પડે તો ત્રણેય જગ્યાએ કદાચ પ્રેશર છે સરખા તમને મળી શકે છે। પણ આપણે દબાણે સરખું રાખવાનું છે, જથ્થો એ સરખો રાખવાનો છે, જથ્થો ત્રણેય જગ્યાએ સરખો રાખવાનો છે, જથ્થામાં વધઘટ નથી રાખવાનું। તો જથ્થો બધી જગ્યાએ સરખો રાખવાનો છે, પ્રેશર પણ સરખું બનાવવું છે। તો હવેનો રસ્તો મિત્રો શું? તો હવેનો રસ્તો સિમ્પલ છે કે મિત્રો તમારા ટેમ્પરેચરમાં ફેરફાર કરવું પડે। શું કરવું પડે? ટેમ્પરેચરમાં ફેરફાર કરવું પડે, અથવા તો વોલ્યુમમાં ફેરફાર કરવું પડે। જથ્થો તો બદલવાનો નથી, જથ્થો કેવો રાખવાનો છે? અચળ રાખવાનો છે, જથ્થો બદલવાનો નથી। તો તમારી પાસે બીજા બે રસ્તા છે, એક ટેમ્પરેચરનો રસ્તો છે, એક વોલ્યુમનો રસ્તો છે। એક ટેમ્પરેચરનો રસ્તો છે, એક વોલ્યુમનો રસ્તો છે મિત્રો। વોલ્યુમ તમે ઘટાડતા જાઓ ઘટાડતા જાઓ, ક્યાં સુધી? તો કે જ્યાં સુધી પ્રેશર P1 ન થાય ત્યાં સુધી। અહીંયા પણ તમે વોલ્યુમ ઘટાડતા જાઓ ઘટાડતા જાઓ, ક્યાં સુધી? તો કે પ્રેશર જ્યાં સુધી P1 ન થાય ત્યાં સુધી। બીજો રસ્તો શું છે મિત્રો? ટેમ્પરેચર વધારવું પડે। શું કરવું પડે? આને તમે ગરમ કરો, અને ગરમ કરો ને એટલે પ્રેશર છે વધતું જશે। પ્રેશર P1 P2 છે એમાંથી P1 બને એ માટે તમારે ટેમ્પરેચર છે અહીંયા T ને બદલે T' જેટલું કરવું પડશે। એના માટે શું કરવું પડશે? ટેમ્પરેચર T માંથી T' બનાવવું પડશે। તો અહીંયા પ્રેશર છે એ P2 માંથી P1 છે થઈ જશે। એવી રીતે મિત્રો અહીંયા ટેમ્પરેચર છે આને ગરમ કરો તમે, એટલે આનું ટેમ્પરેચર તમે T" સુધી લઈ જાઓ તો પ્રેશર વધીને શું થઈ જશે? P1 જેટલું છે એ થઈ જશે। તો મિત્રો આ જે પ્રાયોગિક પરિણામો જે મળે છે એ પ્રાયોગિક પરિણામોને આધારે આ નિયમ છે એ લખ્યો છે કે અચળ દબાણે, હવે જો ત્રણે ત્રણ પાત્રમાં દબાણ સરખું થઈ ગયું, ત્રણે ત્રણ પાત્રોમાં દબાણ કેવું થઈ ગયું? સરખું થઈ ગયું। અહીંયા દબાણ P1 છે, અહીંયા દબાણ P1 છે, અને અહીંયા દબાણ P1 છે। અચળ દબાણે પૂરતી ઓછી ઘનતાવાળા નિશ્ચિત જથ્થાના ત્રણેય જગ્યાએ વાયુ જથ્થો સરખો ભેરો છે। તમારે નિશ્ચિત જથ્થાના વાયુનું કદ વોલ્યુમ છે એ ટેમ્પરેચરના સમપ્રમાણમાં હોય છે। તો જો અહીંયા વોલ્યુમ છે V1 ટેમ્પરેચર T, અહીંયા વોલ્યુમ V2 ટેમ્પરેચર T', અહીંયા વોલ્યુમ V3 ટેમ્પરેચર T". તો મિત્રો જેમ જેમ વોલ્યુમ વધતું જશે એમ એમ ટેમ્પરેચર વધારતું જવું પડશે તો જ બધી જગ્યાએ પ્રેશર છે એક સરખું મેન્ટેન રહેશે। ખ્યાલ આવે છે? જેમ જેમ વોલ્યુમ વધારતા જશો પણ તમારે પ્રેશર એટલું જ રાખવું છે, પ્રેશર એટલું જ રાખવું છે। કદમાં વધારો જોઈએ છે, પ્રેશર એટલું જ રાખવું છે, તો સામે કેમાં વધારો કરવો પડશે? ટેમ્પરેચરમાં વધારો કરવો પડશે, એટલે કે કદ છે એ તાપમાનના સમપ્રમાણમાં હોય છે। ખ્યાલ આવ્યો? આ છે મિત્રો ચાર્લ્સનો નિયમ। એવી જ રીતે આપણે વાત કરીએ ગેલ્યુસેકના નિયમ વિશે, એવી જ રીતે આપણે વાત કરીએ ગેલ્યુસેકના નિયમ વિશે। ગેલ્યુસેકનો નિયમ, તો ગેલ્યુસેકનો નિયમ શું છે મિત્રો? તો કે અચળ કદે, અચળ કદે પૂરતી ઓછી ઘનતાવાળા, પૂરતી ઓછી ઘનતાવાળા નિશ્ચિત જથ્થાના, નિશ્ચિત જથ્થાના, નિશ્ચિત જથ્થાના વાયુનું દબાણ, વાયુનું દબાણ તેના નિરપેક્ષ તાપમાનના
निरपेक्ष तापमान ना सम प्रमाण मा होय छे, सम प्रमाण मा होय छे। मित्रों आ नियम छे गैल्यूसेक नो नियम। अचळ कद, पूर्ती ओछी घनता वाला, निश्चित जथाना वायुनु दबाण छे ए तेना निरपेक्ष तापमानना सम प्रमाणमां होय छे। वायुनु दबाण तेना निरपेक्ष तापमानना सम प्रमाणमां होय छे। समझिए आपणे, अचळ कद, पूर्ती ओछी घनतावाळा, निश्चित जथाना वायुनु दबाण प्रेशर ए तेना निरपेक्ष तापमान ना सम प्रमाणमां होय छे। समझिए फरीथी, आपणे जेम कीधुं हतुं एम त्रण जुदा जुदा कदना पात्र नथी लेवाना, समान कदवाळा पात्रो लेवाना छे। जो अचळ कद, कद अचळ राखवाना छे, एटले पात्रो केवा लेवाना छे, एक सरखा पात्रो लेवाना छे। समान कदना त्रण पात्रो लेवाना, समझजो, समान कदना त्रण पात्रो छे ए तमारे लेवाना छे। समान कदना त्रण पात्रो तमारे लेवाना छे। पात्र नंबर एक जेनु कद वी छे, पात्र नंबर बे जेनु कद पण वी छे, अने पात्र नंबर त्रण तेनु कद पण वी छे। समान कद वाला त्रण पात्रो छे, पूर्ती ओछी घनता ए तमारे एनी अंदर वायु भरवानो छे। वायु एटलो बधो नथी भरी देवानो के घनता वधी जाय खूब, एटलो बधो नहीं, घनता पूर्ती ओछी रहे एटलो वायु भरवानो छे। निश्चित जथाना वायुनु दबाण, आ त्रणेनी अंदर निश्चित जथानो वायु भरवानो छे। फॉर एक्जाम्पल, चलो त्रणे पात्रनी अंदर आपणे 0.5 kg वायु भरीए छीए। त्रणे पात्रोनी अंदर 0.5 kg जेटलो वायु छे आपणे भरीए छीए। निश्चित जथाना वायुनुं दबाण निरपेक्ष तापमानना सम प्रमाणमां होय छे, निरपेक्ष तापमानना सम प्रमाणमां। फॉर एक्जाम्पल, चलो आपणे सौथी पहेला त्रणे त्रण पात्रो छे એને ઓરડાના તાપમાને રાખીએ છીએ, ટી તાપમાને। તો સમાન તાપમાન, સાંભળજો, સમાન તાપમાન, ત્રણે ત્રણ પાત્રનું તાપમાન ટી જેટલું સમાન, સમાન તાપમાન, ત્રણે ત્રણની પાત્રની અંદર જથ્થો હરખો, નિશ્ચિત જથ્થો। તો બોયલનો નિયમ યાદ આવે કે સમાન તાપમાને નિશ્ચિત જથ્થો, પૂરતી ઓછી ઘનતા, તો વાયુનું દબાણ છે એ કદના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, અથવા તો પી ઇન્ટુ વી અચળ હોય છે। તો અહીંયા કદ સરખું છે તો બધી જગ્યાએ પ્રેશર તમને કેવું મળશે મિત્રો? એક સરખું મળશે। કદ વી છે તો અહીંયા પ્રેશર પી, અહીંયા કદ વી છે તો પ્રેશર પી, અહીંયા કદ પી વી છે તો પ્રેશર પી। તો એનો મતલબ કે દરેક જગ્યાએ જો જથ્થો સરખો હોય, સાંભળજો, દરેક જગ્યાએ જથ્થો સરખો હોય મિત્રો, ત્રણે ત્રણ પાત્રમાં જથ્થો સરખો છે। હવે પી અને વી, પી વી અને ટી, પી એટલે પ્રેશર, વી એટલે વોલ્યુમ, ટી એટલે ટેમ્પરેચર, પી વી અને ટી, આ બે પી વી અને ટી એટલે ત્રણ રાશિઓ પૈકી કોઈ પણ બે હરખી હોય એટલે ત્રીજી હરખી થાય, જથ્થો સરખો છે, જથ્થો સરખો છે નિશ્ચિત જથ્થા માટે। સાંભળજો, લખી દઉં, નિશ્ચિત જથ્થા માટે, નિશ્ચિત જથ્થો, પૂરતી ઓછી ઘનતા, પૂરતી ઓછી ઘનતા, નિશ્ચિત જથ્થો અને પૂરતી ઓછી ઘનતા જો હોય તો મિત્રો પીવીટી પૈકી, પી વી અને ટી પૈકી કોઈ પણ બે સમાન હોય, કોઈ પણ બે સમાન હોય તો ત્રીજી રાશિ છે, ત્રીજી રાશિ એ સમાન જ થાય, સમાન જ થાય। અહીંયા ફોર એક્ઝામ્પલ જુઓ, ત્રણ પાત્રો લીધા આપણે, ત્રણેય પાત્રમાં 0.5 kg વાયુ ભરી દીધો। ત્રણે પાત્રો છે મિત્રો ઓરડાના તાપમાને છે, એટલે ત્રણે પાત્રો માટે જથ્થો તો સરખો થઈ ગયો, જો નિશ્ચિત જથ્થો અને પૂરતી ઓછી ઘનતા। હવે બીજી કઈ રાશિ સરખી છે? ટેમ્પરેચર। પછી તો કે ત્રણે પાત્રોના કદ સરખા છે, તો ટી અને વી સરખા છે, તો મિત્રો બોયલના નિયમ અનુસાર આપણે કહી શકીએ કે ત્રણે પાત્રનું પ્રેશર પણ એક સરખું હશે, યસોરનું। હવે એક એક્ઝામ્પલ લઈએ આપણે પ્રેશર કુકરનું, મિત્રો એક એક્ઝામ્પલ લઈએ પ્રેશર કુકરનું। તમે જોયું હશે મિત્રો પ્રેશર કુકર છે બરાબર, રસોડામાં બધાએ લગભગ જોયું હશે। તો મિત્રો જ્યારે ટેમ્પરેચર વધે છે, ટેમ્પરેચર વધે જ ત્યારે પ્રેશર કુકરનું કદ નથી વધી જતું, પ્રેશર કુકરનું કદ નથી વધી જતું, એટલે વોલ્યુમ તો જેટલું છે
એટલું જ છે, કદ જેટલું છે તેટલું જ છે. પરંતુ મિત્રો જ્યારે ટેમ્પરેચર વધી જાય છે ત્યારે શું થાય છે, તો કે ટેમ્પરેચર વધે છે ત્યારે પ્રેશર છે વધે છે. શું વધે છે? પ્રેશર. તમે પ્રેશર કુકર જોયું જ હશે રસોડામાં, જ્યારે એ ટેમ્પરેચર વધે ત્યારે એનું કદ તો જેટલું છે એટલું જ છે, કદમાં વધારો કે ઘટાડો નથી નોંધાતો, પરંતુ ટેમ્પરેચર વધે છે ત્યારે શું વધે છે? પ્રેશર છે વધે છે. તો ફોર એક્ઝામ્પલ તમે મિત્રો પાત્ર નંબર બે છે, પાત્ર નંબર બે એનું જે ટેમ્પરેચર છે એ મિત્રો ટી, સૌ પહેલાં ત્રણે ત્રણ પાત્રનું ટેમ્પરેચર કેટલું હતું? ટી. ત્રણે ત્રણ પાત્રનું કદ કેટલું છે? વી. ત્રણે ત્રણ પાત્રમાં પ્રેશર કેટલું છે? પી. હવે તમે પાત્ર નંબર બે છે મિત્રો એને ગરમ કરો છો, એટલે કે એનું ટેમ્પરેચર છે તમે વધારો છો, ટેમ્પરેચર વધારો છો, ટીમાંથી તમે એનું ટેમ્પરેચર મિત્રો ટી ડેશ સુધી લઈ જાઓ છો, તો શું બદલશે આમાંથી? વોલ્યુમ તો વીનું વી રહેશે, પણ શું બદલી જશે મિત્રો? પ્રેશર છે બદલી જશે. તો પ્રેશર છે આનું ધારો ધારો કે થાય છે પી ડેશ. એવી રીતે પાત્ર નંબર ત્રણ છે મિત્રો એને તમે ગરમ કરી અને એનું ટેમ્પરેચર તમે મિત્રો ટી ડબલ ડેશ સુધી લઈ જાઓ છો મિત્રો, તો શું થશે? એનું વોલ્યુમ કદ તો વી જેટલું છે એટલું જ રહેશે, પરંતુ શું બદલશે મિત્રો? પ્રેશર છે બદલી જશે. તો પ્રેશર છે શું થઈ જશે? પી ડબલ ડેશ. તો મિત્રો આ છે એ નિયમ છે ગેલ્યુસેકનો નિયમ, કે અચળ કદે પૂરતી ઓછી ઘનતાવાળા નિશ્ચિત જથ્થાના વાયુનું જે પ્રેશર છે પી એ તેના નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય છે. તો આ વાત કરીએ આપણે ગેલ્યુસેકના નિયમની. બંને નિયમનું ગાણિતિક સ્વરૂપ આપણે લખી દઈએ. તો ગાણિતિક સ્વરૂપ બંનેના નિયમનું લખી દઈએ. ચાર્લ્સનો નિયમ, અચળ દબાણે પૂરતી ઓછી ઘનતાવાળા નિશ્ચિત જથ્થાના વાયુનું કદ વોલ્યુમ એ તેના નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય છે. તો અહીંયા શરત આપણે શું લખશું? અચળ અચળ દબાણ અને નિશ્ચિત જથ્થો, નિશ્ચિત જથ્થો. મિત્રો જેટલા પાત્રો તમારી પાસે હોય એ બધા પાત્રમાં દબાણ એકસરખું હોય, સાંભળજો, એ બધા પાત્રોમાં દબાણ એકસરખું હોય અને વાયુનો જથ્થો સરખો હોય તો મિત્રો કદ છે એ નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય છે, અથવા આને બીજી રીતે લખવું હોય તો વી બાય ટી ઇઝ ઇક્વલ ટુ અચળ થશે. વી બાય ટી ઇઝ ઇક્વલ ટુ અચળ. તો પ્રથમ પાત્રમાં શું છે? વોલ્યુમ વી વન, ટેમ્પરેચર ટી. તો પ્રથમ પાત્ર માટે વી બાય ટી ગુણોત્તર શું થશે? પ્રથમ પાત્ર માટે વી બાય ટી ગુણોત્તર છે એ થશે વી વન બાય ટી. બીજા પાત્ર માટે વી બાય ટી ગુણોત્તર શું થશે? બીજા પાત્રનું વોલ્યુમ છે વી ટુ, ટેમ્પરેચર છે ટી ડેસ, તો એ થશે વી ટુ ના છેદમાં ટી ડેસ. ત્રીજા પાત્રની જો આપણે વાત કરીએ મિત્રો તો ત્રીજા પાત્રનું વોલ્યુમ છે વી થ્રી, ટેમ્પરેચર છે ટી ડબલ ડેસ. તો મિત્રો આ ત્રણે ત્રણ પાત્રોમાં તમે જોઈ શકો છો કે દબાણ એકસરખું છે પી વન જેટલું, ત્રણે ત્રણ પાત્રમાં જથ્થો એકસરખો છે. તો મિત્રો ચાર્લ્સના નિયમ મુજબ જો અચળ દબાણે પૂરતી ઓછી ઘનતાવાળા નિશ્ચિત જથ્થાના વાયુનું કદ છે એ નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં, એટલે કે વીસ પ્રપોશનલ ટુ ટી, તો વી બાય ટી બરાબર અચળ, એટલે કે વી વન બાય ટી ઇઝ ઇક્વલ ટુ વી ટુ બાય ટી ડેસ ઇઝ ઇક્વલ ટુ વી થ્રી બાય ટી ડબલ ડેસ. પરંતુ ધારો કે ફોર એક્ઝામ્પલ ધારો કે હું અહીંયા જથ્થો છે 1.5 કેજી કરી દઉં તો ત્રીજા પાત્રમાં, ત્રીજા પાત્રની અંદર જથ્થો ધારો કે 1.5 કેજી કરી દીધો તો કે તો ત્રીજું પાત્ર એમાં નહીં આવે, પ્રથમ બે પાત્ર માટે આ થશે વી બાય ટી અચળ થશે, એટલે વી વન બાય ટી બરાબર થશે વી ટુ બાય ટી ટી ડેસ, પરંતુ ઇઝ નોટ ઇક્વલ ટુ થશે વી થ્રી બાય ટી ડબલ ડેસ, કારણ કે ત્યાં જથ્થો બદલી નાખ્યો છે. સેમ વે અહીંયા આપણે ગાણિતિક સ્વરૂપે લખી દઈએ, ગાણિતિક સ્વરૂપ ગેલ્યુસેકના નિયમનું, તો શું થશે? અચળ કદે પૂરતી ઓછી ઘનતાવાળા નિશ્ચિત જથ્થાના વાયુનું દબાણ પ્રેશર એ તેના નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં, પી ઇઝ પ્રોપોર્શનલ ટુ ટી. શરત શું મિત્રો? અચળ કદ, કદ અચળ હોવું જોઈએ અને નિશ્ચિત જથ્થો હોવો જોઈએ. તમારી પાસે જેટલા પાત્રો છે અથવા તો જેટલી પરિસ્થિતિઓ આપી છે એ પરિસ્થિતિઓમાં કદ અચળ અને વાયુનો જથ્થો છે એ એક સરખો રહેતો હોય તો મિત્રો પી ઇઝ પ્રોપોર્શનલ ટુ ટી થશે, તેથી પી બાય ટી ઇઝ ઇક્વલ ટુ અચળ થશે. તો તમે આના પરથી સમીકરણ શું લખી શકો? પ્રથમ પાત્ર
अचल कद वी एनु कद बीजा पात्र नु कद वी अने त्रीजा पात्र नु कद वी त्रणे त्रण पात्र में जत्थो सरखो अथवा तो जुदी जुदी परिस्थितियों आपी हो एवं जरूर नहीं पात्रों आप एक पात्र माटे जुदी जुदी परिस्थितियों बताई हो कि आ समय आवी परिस्थिति है आ समय आवी परिस्थिति है आ समय आवी परिस्थिति है तो ए परिस्थितियों में जो कद अचल रहतु हो जत्थो निश्चित रहते हो तो पी इज प्रोपोर्शनल टू टी पर थी पी बाय टी बराबर अचल तमे आ समीकरण लखी सकसो तो प्रथम पात्र माटे पी बाय टी गुणोत्तर शू थशे प्रथम पात्र माटे प्रेशर पी टेम्परेचर टी बीजा पात्र माटे प्रेशर पी डेस टेम्परेचर टी डेस तीजा पात्र में प्रेशर पी डबल डेस टेम्परेचर टी डबल डेस तो आ गुणोत्तर केवो थशे मित्रों अचल शरत शू कद हरखू होवू जोईए त्रण त्रण पात्र माटे अने जत्थो पण सरखो होवो जोईए फॉर एक्जाम्पल धारो कि अहींया जत्थो आपणे एक केजी करी नाखीए तो जत्थो एक केजी तो हवे प्रथम बे पात्र माटे पी बाय टी गुणोत्तर सरखो थशे त्रीजा पात्र नो गुणोत्तर छे ए पेला बे जेटलो नहीं थाय कारण के ज्यां जत्थो बदली नाख्यो छे तो आ वात करी आपणे गेल्युस एकना नियम विशे।